જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારી ચેનલ સેકન્ડ ઇનિંગ્સમાં આપ સર્વેનું સ્વાગત છે. વૈષ્ણવ સંપ્રદાયના પ્રસિદ્ધ અને તેજસ્વી આચાર્ય શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના અવસરને ખૂબ ખૂબ વધાય. દ્વિજ રાજ તે હરિ આય પ્રગટે સોમ યજ્ઞ કિયો જવે. શ્રી મહાપ્રભુજીનો જન્મ તેલંગ બ્રાહ્મણ લક્ષ્મણ ભટ્ટને ત્યાં ચંપારણમાં વિક્રમ સંવત 1535માં ચૈત્રવત 11ના દિવસે થયો હતો. જન્મ થતાં મૃતવ્રત જાણી માતા પિતા ખીજડીયાના વૃક્ષની બખોલમાં મૂકીને જતા રહ્યા હતા. શ્રાવ જાની ચલે તહાં તે નગર ચૌડા મેં બસે, જગત મેં આનંદ ફેલ્યો 10 દિશા માનો હસે. ચેન હે સુની ચલે કાશી ફેર વહી મન આવી, અગ્નિ ચહુંદા મધ્ય બાલક દેખ સન મુગ્ધાવી. મારક દિયો જાની જીય માતા, लिए उच्चंग मोहे दियो है विधाता. तात सुनत दौरी कंठ लगाए, તિહી છીન મંગલ હોત બધાએ. અત્યંત વિરહ અને અગ્નિને કારણે શ્રી સ્વામિનીજીના હૃદયમાં પુરુષ ભાવ અગ્નિ અને શ્રી ઠાકોરજીના હૃદયમાં સ્ત્રી ભાવ સ્વરૂપ અગ્નિનું મિલન છે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી. મહાપ્રભુજીનું પ્રાગટ્ય એ આપણા પુષ્ટિ માર્ગ ધર્મનું પ્રાગટ્ય છે. એક વખત શ્રી મહાપ્રભુજી ખૂબ જ ચિંતામાં બિરાતા હતા. ત્યારે ત્યાં શ્રી ઠાકોરજી પધાર્યા અને પૂછ્યું કે તમે શેની ચિંતા કરશો. ત્યારે તેમને મહાપ્રભુજીએ ઠાકોરજીને કીધું કે હું આપણા બધા જીવોની ચિંતા કરું છું કે તેનું શું થશે. ત્યારે શ્રી ઠાકોરજીએ કીધું કે તમે જે જીવને મારે શરણે લાવશો તે જીવને હું અંગીકાર કરીશ અને હું એમને ક્યારે પણ છોડીશ નહીં. ત્યાર પછી શ્રી મહાપ્રભુજી દરેક જીવોને બ્રહ્મસંબંધ આપીને પ્રભુને શરણે લઈ આવ્યા. હૃદયના મહા ઉત્સવને મનાવવા માટે બનાવશું અંશકડીની સામગ્રી આમરસ બૂંદી. આ વિડીયો એન્ડ તક જરૂરથી જોજો. આ પાવન પર્વે 84 બેઠકના દર્શન આપણે ઘરે બેઠા કરશું.
સાથે જ મારો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મહાપ્રભુજીના ઉત્સવની ખૂબ ખૂબ વધાય.